सोरठ बलो अने उनाने गुजरात ए वर्षा ने वागण बलो नमस्कार दर्शक मित्रों, माशापुरा न्यूज चैनल में हूँ रिंकल परमार, आप सबनु हार्दिक स्वागत करू छु। तो जोईए आज ना स्थानिक समाचार। आज समग्र भारत में शहीद दिन मनावामां आवी रह्यो छे। आजना दिवसे भगत सिंह राजगुरु तथा सुखदेव सिंह ने लाहौर में अंग्रेजोए फांसी आपी हती। वतन ने आजाद करवा आ लवर मुछिया युवानोए मौत ने वहलू कर्यू हतु। भूजमां पण अदाणी मेडिकल कॉलेजना विद्यार्थीओ तथा एबीवीपी तरफथी शहीद दिन मनावामां आव्यो। हे मेरे वतन के लोगो, जरा आँख में भर लो पानी, जो शहीद हुए हैं उनके जरा याद करो कुर्बानी। भारत ने आजादी अपावा अनेक रीते प्रयत्नों थया। अहिंसावादीओए अहिंसा अने आंदोलन साथे आजादी मळे ते माटे अंग्रेज सरकार सामे मोर्चो मांड्यो। त्यारे अनेक युवानोए अंग्रेजोथी भारत ने आजाद करवा बंदूक उठावी अने क्रांतिनी शरूआत करी। अनेक युवानोए देशनी आजादी माटे युवानी कुर्बान करी दीधी अने हस्ते मोढे फांसीना माचड़े झूली गया। जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। भगत सिंह, राजगुरु तथा सुखदेव सिंह ने 23 मार्च 1931 ना रोज लाहौर में फांसी आपवामां आवी। अंग्रेजों प्रत्ये ठेर ठेर फिटकार वरस्यो। आ फांसी अपाया बाद पण आजादी ना आंदोलन नी ज्योत जलती ज रही। આજે સમગ્ર રાષ્ટ્ર આ શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરે છે। ભુજમાં અદાણી મેડિકલ કોલેજના ઓડિટોરિયમમાં શહીદ દિન પ્રસંગે કાર્યક્રમ યોજાયો। એ જ રીતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી દ્વારા પણ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો। એ રીતે આપણી આઝાદી માટે જાન ફના કરનાર શહીદોને મા ન્યૂઝ પણ હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે। બ્રાઇડલ ફેશનના પલટાતા પ્રવાહમાં અને પરિવર્તનના દોરમાં આપની પસંદગીને પૂર્ણવિરામ આપવા શુભ પ્રસંગોની ખરીદી કરતા પહેલા અવશ્ય બ્રાઇડલ શોરૂમની મુલાકાત લ્યો। બ્રાઇડલ સારીઝ, ડિઝાઇનર સારીઝ, દરબારી સારીઝ, ચણિયા ચોલી, ઘરચોળા, પાનેતર, પંજાબી શૂટ, કુર્તીઝમાં અત્યંત આધુનિક અને અવનવી વેરાયટીઝ, વિશાળ ફલક, મોકળાશ ભર્યા નયનરમ્ય શીતળ વાતાવરણ સાથે બ્રાઇડલનો લુક જોવા આપને આવકારીએ છીએ। આપના જ શોરૂમનું સરનામું બ્રાઇડલ શોરૂમ, મહેન્દ્ર અગરબત્તીની બાજુમાં ભાણજી સ્ટ્રીટ, છઠીબારી રિંગ રોડ, ભુજ, કચ્છ। મહેન્દ્રભાઈ વોરા, દુલ્હન સાડીવાળા, 9427438781। મીત વોરા, 9408435141। કચ્છમાં હવે વિધિવત ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે। છેલ્લા બે દિવસ ભુજમાં તાપમાન 40 ડિગ્રી ઉપર રહ્યું છે, જ્યારે આજે સોમવારે 39 સેલ્સિયસ ડિગ્રી તાપમાન ભુજમાં નોંધાયું છે। તો આવનારા એક અઠવાડિયા દરમિયાન આ તાપમાનમાં ઘટાડો થાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી તેમ મોસમ વિભાગ જણાવી રહ્યું છે। ભુજમાં આજે મેક્સિમમ તાપમાન 39 ડિગ્રી રેકોર્ડ થયું હતું, જ્યારે મિનિમમ તાપમાન 23 ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું। તો બપોરના ભાગે ગરમ પવનથી ભુજવાસીઓ ત્રસ્ત બન્યા હતા। બપોરના સમયે ઘરથી બહાર નીકળતા લોકો હવે મોઢા પર રૂમાલ અથવા હેલ્મેટ પહેરીને બહાર નીકળે છે, જ્યારે મહિલાઓ મોઢા પર મુખોટા બાંધી ઘરથી બહાર નીકળે છે। હજી આગામી એક અઠવાડિયા દરમિયાન તાપમાનમાં ઘટાડો થાય તેવા કોઈ જ સંકેત દેખાતા નથી તેવું મોસમ શાસ્ત્રી રાકેશ કુમાર જણાવી રહ્યા છે। देखिए, यदि मौसम की बात करें तो आने वाले एक हफ्ते तक 29 तारीख तक मेरे कहने का मतलब है कि मौसम ऐसे ही ड्राई बना रहेगा और क्लियर स्काई रहेगा। और मिनिमम टेम्परेचर की बात करें तो वो जो 25 के आसपास रहेगा और मैक्सिमम टेम्परेचर आपका 40 डिग्री सेंटीग्रेड के आसपास रहने की संभावना है।
हाँ, आज मैं आपको बताऊँ, आज 23 मार्च है, इसी उपलक्ष्य में हम लोग जो है विश्व मौसम संगठन जो है उसका स्थापना दिवस आज के दिन मनाते हैं। आज ये हम किसी भी आम पब्लिक को जानकारी देते हैं मौसम में किस तरह से हम काम करते हैं, कौन कौन से इक्विपमेंट्स हैं, कौन कौन सी मशीनरी है और किस तरह से ऑब्जर्वेशन ली जाती है। आज आम लोगों के लिए मौसम विभाग के सभी ऑफिस खुले रहते हैं। ज्ञानम एकेडमी, शिक्षण ना शिखर ने सर करती ज्ञानम एकेडमी। एडमिशन ओपन धोरण 1-12, CBSE तेमज स्टेट बोर्ड, साइंस तेमज कॉमर्स, 1 अप्रैल थी वर्क शुरू, 23 मार्च थी अन्य कोर्स पण शुरू, जेमा IITZ, AIPMT, गुजकेट, स्पोकन इंग्लिश साथे इंजीनियरिंग अने मेडिकल एंट्रेंस परीक्षा नी तैयारी खरीच। जल्दी करो, आज ज प्रवेश लो अने मेळवो 10% फी मा डिस्काउंट। सरनामु ज्ञानम एकेडमी, सेकंड फ्लोर, मोटा डेला नजीक, वाणियावाड, भूज गाज। वधु विगत माटे संपर्क करो 7567371006, 9377570129। છેલ્લા 4 દિવસથી ઉનાળાની વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે, તો પાણી પુરવઠા બોર્ડ દ્વારા પણ કચ્છના છેવાડાના ગામોમાં પાણી પહોંચાડવા માટે આયોજન ઘડી કઢાયું છે, પરંતુ લખપત અને અબડાસામાં પાણી માટે બૂમાબૂમ સર્જાઈ છે। જોઈએ કેવલ રાજગોરનો એક વિશેષ અહેવાલ। દર વર્ષે કચ્છમાં પાણીની તંગી સર્જાય છે। કચ્છના છેવાડામાં આવેલા લખપત અને અબડાસામાં ઉનાળા દરમિયાન પાણીનો પોકાર સર્જાય છે અને પરિસ્થિતિ આ વર્ષે પણ એવી જ ઊભી થઈ છે। પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ જણાવી રહ્યા છે કે ઉનાળા માટે માસ્ટર પ્લાન ઘડી કાઢવામાં આવ્યો છે, પરંતુ અબડાસા લખપતની પરિસ્થિતિ કંઈક અલગ જ છે। હાલ અબડાસા લખપતમાં 30 ટેન્કરો દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, પરંતુ જે વિસ્તારમાં મનુષ્ય કરતા પશુઓની સંખ્યા વધુ હોય ત્યાં પરિસ્થિતિ કેવી હશે તે તમે પણ વિચારી શકો છો। છેલ્લા 2 વર્ષથી કચ્છમાં અનિયમિત વરસાદ થયો છે અને અબડાસા લખપતમાં તો સરકાર દ્વારા અછત અને અર્ધ અછત જાહેર પણ કરાઈ છે। તેવા વિસ્તારોમાં માત્ર 30 ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવતું હોય તો પાણી પુરવઠા બોર્ડનો માસ્ટર પ્લાન કેવો હશે જરા વિચારો। ઉનાળામાં આમ તો આપણે જાણીએ છીએ કે છેલ્લા 2 વર્ષથી કચ્છમાં વરસાદ થયો નથી, એના કારણે તળમાં કોઈ જગ્યાએ પાણી નથી, તળાવોમાં પાણી નથી। સ્વાભાવિક છે કે આપણે નર્મદાનું પાણી કચ્છને આપણે પશુઓ અને માણસો માટે પૂરું પાડીએ છીએ। ગઈ સાલ પણ અછત હતી, ચાલુ સાલ પણ સરકારે અછત ડિક્લેર કરી છે। ગઈ સાલની જેમ ચાલુ સાલે પણ આપણે લખપત અબડાસાના જે અછતગ્રસ્ત ગામો છે એને ટેન્કરો દ્વારા પાણી પુરવઠો પાડવાનું પૂરેપૂરું આયોજન છે, અને નર્મદાનું પાણી પણ ચાલુ સાલે આપણી જે પંપિંગ મશીનરી માળિયા ખાતે રિપેરિંગમાં જૂની હતી એને રિપેરિંગ કરી અને પાણીનો જથ્થો વધારશે, એટલે કચ્છ જિલ્લાને 30 એમએલડી જેટલો પાણીનો જથ્થો વધુ મળશે, જેથી આપણું ગઈ સાલનું જે શોર્ટફોલ હતો પાણીનો એ ચાલુ સાલે આપણે પૂરો કરી શકશું અને કોઈ પણ તકલીફ ઉનાળા દરમિયાન નહીં પડે એવી હું ધારણા રાખું। લખપત ને અબડાસામાં 30 ટેન્કરો દ્વારા પાણી પુરવઠો પણ 120-125 ફેરા દ્વારા પૂરો પાડીએ છીએ। હજી તો ઉનાળાની શરૂઆત જ થઈ છે ત્યારે જ પાણીની તંગી ઉપસ્થિત થઈ રહી છે, પરંતુ હજી તો ઉનાળાના 4 મહિના બાકી છે ત્યારે કેવી પરિસ્થિતિનું નિર્માણ થશે તે વિચારવા લાયક છે। કેવલ રાજગોર, માશાપુરા ન્યૂઝ, ભુજ। માનસી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ, એજ્યુકેશન ફોર અ બ્રાઇટર ફ્યુચર 2015 and 2016, એડમિશન ઓપન ફોર CBSE ઇન્ટરનેશનલ સ્કૂલ, નર્સરી, LKG, UKG એન્ડ સ્ટાન્ડર્ડ 1-5, ગીવ યોર ચાઇલ્ડ એજ્યુકેશન વિથ કલ્ચર રાઇટ ફ્રોમ બિગનિંગ, મોડર્ન ટેકનોલોજી એજ્યુકેશન, યોગા મેડિટેશન, કરાટે ક્લાસ, મ્યુઝિક, ડાન્સિંગ એન્ડ સિંગિંગ, સ્પોર્ટ્સ એક્સેટ્રા। ઓપન ફોર એડમિશન CBSE ઇન્ટરનેશનલ સ્કૂલ, એડ્રેસ વર્ધમાન નગર, ભુજોડી, ભુજ, કચ્છ, મોબાઈલ નંબર 9428933328। કચ્છમાં 40 ડિગ્રી ટેમ્પરેચર થયું પણ સ્વાઇન ફ્લુ ડરવાનું નામ લેતો નથી। આજે વધુ એક પોઝિટિવ કેસ બહાર આવ્યો છે,
રવિવારે એકનું સ્વાઇન ફ્લુથી મૃત્યુ થયું છે. કચ્છ જિલ્લામાં આજે એક વધુ પોઝિટિવ કેસ બહાર આવતા અત્યાર સુધી કુલ પોઝિટિવ કેસ 562 થયા છે તથા રવિવારે એકનું મૃત્યુ થતાં કુલ 48 લોકોને સ્વાઇન ફ્લુ કોળિયો બનાવી ગયો છે. કચ્છમાં અત્યારે 38 થી 41 સેન્ટીગ્રેડ જેટલું ઊંચું તાપમાન હોવા છતાં પણ સ્વાઇન ફ્લુના કેસ બહાર આવે છે. કુલ 6 વ્યક્તિ હોસ્પિટલમાં સારવાર મેળવી રહ્યા છે. મોમ સ્કૂલ એક્સલન્સ ઇન એજ્યુકેશન સિન્સ 1980. એટ મોમ્સ વી બિલીવ ધેટ એજ્યુકેશન ઇઝ નોટ અબાઉટ બોર્ડ એન્ડ ચોક. એજ્યુકેશન ઇઝ અ પરફેક્ટ બેલેન્સ બિટવીન ફન એન્ડ ડિસિપ્લિન, બિટવીન ક્લાસરૂમ એન્ડ પ્લેગ્રાઉન્ડ, બિટવીન લિસનિંગ એન્ડ ટોકિંગ, બિટવીન એકેડેમિક એન્ડ કો ક્યુરિક્યુલમ એક્ટિવિટીઝ, between deep-rooted Indian methodology and cut-edge Western methodologies. Every classroom has a digital board. The lessons are presented here in a dramatic ways. Admissions open. For more details, do visit our premises. Mom School Bhuj, New Lotus Colony, near GK General Hospital, Bhuj, 02832-645-496-98250-18335. Mom School Madhapur, Survey Number 40/1, near Gangeshwar Mahadev Temple, Nawabas, Madhapur, 98250-18335. વોકવે બાદ હવે ભુજ નગરપાલિકા વીડી હાઈસ્કૂલ પાસે આવેલા ઇન્દ્રાબાઈ પાર્કમાં જોગિંગ પાર્ક બનાવવાનું વિચારી રહી છે તેવી વાતોએ જોર પકડ્યું છે. વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ જાડેજાએ ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે બેઠક કરી હતી ત્યારે આ વાતનો ઘટસ્ફોટ થયો છે. તો વિપક્ષી નેતા ઇન્દ્રાબાઈ પાર્કમાં જાહેર શૌચાલય બનાવવાની માંગ કરી રહ્યા છે. ભુજના આ ઇન્દ્રાબાઈ પાર્કનો ઉપયોગ હાલ પાર્કિંગ માટે થઈ રહ્યો છે તો આ ઇન્દ્રાબાઈ પાર્ક પર ભાજપના નેતાઓનો ડોળો પણ હોવાની વાતો ચર્ચાઈ રહી છે ત્યારે હવે ભુજ નગરપાલિકા દ્વારા આ ઇન્દ્રાબાઈ પાર્કમાં જોગિંગ પાર્ક બનાવવાની વાત કરવામાં આવી રહી છે. ભુજમાં જોગિંગ માટે બનાવાયેલ વોકવેની પરિસ્થિતિથી ભુજવાસીઓ અજાણ નથી ત્યારે હવે પાછું ઇન્દ્રાબાઈ પાર્કમાં પણ જોગિંગ પાર્ક બનાવવાની વાતો ચર્ચાઈ રહી છે ત્યારે ભુજ નગરપાલિકાના વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું છે કે ઇન્દ્રાબાઈ પાર્ક એક જાહેર વિસ્તારમાં આવેલું છે અને ત્યાં જાહેર શૌચાલયની વ્યવસ્થા નથી તો આ ઇન્દ્રાબાઈ પાર્કમાં જાહેર શૌચાલય બનાવવામાં આવે તેમજ અન્ય જગ્યામાં બાળકો માટે વિવિધ રાઇડ્સ મૂકવામાં આવે તેવી માંગ વિપક્ષી નેતા કરી રહ્યા છે. ઇન્દિરાબાઈ પાર્કમાં શહેરની વચ્ચોવચ્ચ આવેલું છે. ત્યાંથી તમે જોશો તેમ કોઈ પણ કચ્છમાં જવા માટેની લક્ઝરી બસ, તુફાન ગાડીઓ કે બીજી અન્ય જે ટ્રાવેલિંગ કરતા વાહનો ત્યાંથી જ ઉપડે છે અને ત્યાં જ ઉતારે છે. એટલે મારું એવું ચોક્કસ માનવું છે કે ત્યાં કને ખરેખર પેન યુઝ એટલે ત્યાં ક્યાંય પણ કોઈ જોગવાઈ નથી, ક્યાંય પણ જાહેર શૌચાલય નથી, તો ત્યાં કને એક સારામાં સારું પેન યુઝ બનાવવું જોઈએ અને વધારાનો જેટલી પણ જે ગાર્ડનનો જે ભાગ છે એનામાં નાના નાના બાળકો માટે નાની મોટી રાઇડ્સ રાખી અને તે ગાર્ડનને વધુ વિકસાવવું જોઈએ એવું મારું માનવું છે. આગામી સમયમાં જો ભુજ નગરપાલિકા પોતાનું ધાર્યું કરશે અને જોગિંગ પાર્ક બનાવશે તો પરિસ્થિતિ વોકવે જેવી જ નિર્માણ થાય તેમ લાગી રહ્યું છે. કેવલ રાજગોર, માશાપુરા ન્યૂઝ, ભુજ. ધ બાઇટિંગ પોઈન્ટ, ફ્રેશ, ફાસ્ટ એન્ડ ટેસ્ટી, ભુજની સ્વાદપ્રિય જનતા માટે અમે લાવ્યા છીએ ફૂડની વિશાળ શ્રેણી એક જ છત નીચે. અમારે ત્યાં વિવિધ ટેસ્ટની ચા, કોફી, બ્રેડ, નૂડલ્સ, પાસ્તા, પિઝા, સેન્ડવિચીસ, થીક શેક વિવિધ ફ્લેવર્સમાં, બ્રાઉનીઝ, વિવિધ ચોકલેટ શેકનો સ્વાદ માણી શકો છો. અમારો વિશ્વાસ છે આપની એકવારની મુલાકાત કાયમી બની રહેશે. સ્વાદનો ખજાનો એટલે ધ બાઇટિંગ પોઈન્ટ. એડ્રેસ ધ બાઇટિંગ પોઈન્ટ, શોપ નંબર 3, હર્ષ પ્લાઝા, નિયર માંડવી ઓક્ટ્રોય, ભુજ, કચ્છ. ભાવિન ઠક્કર, મોબાઈલ નંબર 9925313351. રુચિર ઠક્કર, 9909935715. ભુજ નગરપાલિકા ફરી વિવાદમાં આવી છે. 30 પાર્કિંગ પ્લોટનો કબજો લેવા સંદર્ભે ભાડાની શરતો સામે પાલિકા વિવાદમાં આવી છે. ભાડા દ્વારા કહેવાય છે કે પાર્કિંગ પ્લોટનો 7 શરતો સાથે નગરપાલિકાને કબજો સોંપાયો છે. જોઈએ એક અહેવાલ.
ભુજ નગરપાલિકામાં બીજેપીનું શાસન છે અને ભુજ વિસ્તાર વિકાસ સત્તા મંડળ એટલે કે ભાડાના ચેરમેન પણ બીજેપીના જ છે, છતાં બંને કચેરીઓ વચ્ચે પાર્કિંગ પ્લોટ બાબતે શરતો મૂકવામાં આવતા પાલિકા તરફથી વિવાદ ઉભો કરાયો છે. વર્તુળોએ જણાવ્યું છે કે ભાડાનું બોર્ડ લગાવવું, પાર્કિંગ વ્યવસ્થા પોલીસ કરે તો નગરપાલિકાનો રોલ શું છે? ભાડાએ સાત શરતો, જેવી કે પ્લોટની માલિકી ભાડાની રહેશે, સાઇનબોર્ડ ભાડાનું રહેશે, પ્લોટ માત્ર પાર્કિંગ હેતુ માટે જ ઉપયોગ કરાશે, અન્ય રીતે ઉપયોગ થશે તો ભાડા પ્લોટો પરત લેશે, અને આ તમામ પ્લોટ 5 વર્ષ માટે જ આપવામાં આવ્યા છે. આ અંગે ભાડાના સીઈઓ ઋતુરાજ દેસાઈએ જણાવ્યું કે સરકારની કોઈ પણ મિલકત બીજી એજન્સીને તબદીલ થાય તો એમાં અમુક જે પ્રિસ્ક્રાઇબ શરતો જે રાખવાની હોય છે, અને આ બાબતે ચીફ ઓફિસર શ્રી મારી પાસે આવ્યા હતા અને અમારે ચર્ચા થઈ ગઈ છે. અત્યારે એવો કોઈ ઇસ્યુ નથી અને હાલમાં એવો કોઈ ઇસ્યુ અમારા ધ્યાનમાં છે નહીં, અમારી સાથે એવી કોઈ ચર્ચા થઈ નથી. શરતો તો કોઈ પણ સરકારી જમીન જ્યારે એક એજન્સી બીજી એજન્સી તબદીલ કરે ત્યારે અમારે પ્રિસ્ક્રાઇબ શરતો રાખવાની હોય છે, એ નાખેલી છે. એમાં માન્ય અમાન્ય જેવું હોતું નથી, એ વહીવટી પ્રોસેસ છે આખી. એ રીતે બીજેપીના નેતાઓનો અંદરોઅંદરનો કોઈ વિવાદ સપાટી પર આવી રહ્યો છે. હાર્દિક અભિનંદન. આપ શ્રીની માધા પર જૂનાવાસ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ પદ પર બિનહરીફ વરણી થઈ તે બદલ અમો ગૌરવ અનુભવીએ છીએ. ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી અંતરની અભિલાષા. શ્રી ફતેદાન એમ ગઢવી, ઉપસરપંચ શ્રી માધાપર જૂનાવાસ ગ્રામ પંચાયત. હરિભાઈ હીરાભાઈ જાટિયા, માજી એપીએમસી ચેરમેન ભુજ. અર્જણભાઈ કાનજી ચાવડા, એપીએમસી ડાયરેક્ટર ભુજ. વસ્તાભાઈ આડેદરા, પોરબંદર રોડવેઝ. પ્રકાશભાઈ ખીમજી હિરાણી, માધાપર. હરીશ રવજી વેકરિયા, માધાપર. નારાયણભાઈ કાનાવર્ષન, ડગારા. પૂંજા હગુકાગી, નાળાપા. સતીશ એલ ગોસ્વામી, માધાપર. નારાયણ પાંચા મરંડ, માધાપર. મરુભાઈ ગાંધેર. દોઢ માસ અગાઉ કચ્છમાં નર્મદાના પાણીનું મેઘા બ્લોક સર્જાયું હતું ત્યારે ભુજમાં પૂરતું પાણી મળી રહે તે માટે તાત્કાલિક ભારાપર પાણી યોજના શરૂ કરાઈ. પરંતુ ભારાપર પાણી યોજના જ્યારથી શરૂ થઈ ત્યારથી જ ભુજમાં પીળું અને લાલ પાણી આવી રહ્યું છે. વિપક્ષની રજૂઆત બાદ ભુજ નગરપાલિકાએ તપાસ આદરી હતી અને આખરે ગઈકાલથી ભારાપર પાણી યોજનાનું પાણી બંધ કરાયું છે. ભારાપર પાણી યોજનાને તાત્કાલિક શરૂ કરવાના કારણે બોરની સફાઈ કરવામાં આવી ન હતી અને ભુજ વિસ્તારના ધારાસભ્યએ યશ ખાટવા તાત્કાલિક આ યોજનાને શરૂ કરી દીધી હતી, જેના કારણે ભુજના વોર્ડ નંબર 6, 9 અને 12માં દૂષિત પાણી આવતું હતું. પીળા અને લાલ કલરનું પાણી આવતા વિપક્ષે ભુજ નગરપાલિકામાં રજૂઆત કરી હતી, ત્યારબાદ તપાસ આદરાઈ હતી અને ગઈકાલે વધુ લાલ કલરનું પાણી આવતા ભારાપર પાણી યોજનાના પાણીને વિધિવત બંધ કરી દેવાયું છે. ખરેખર જો 2100 TDSનું પાણી આવતું હોય તો એ પાણીને પીવામાં લેવાય નહીં એવું ચોક્કસ માનવું છે. હાલ પૂરતું અમારી જે રજૂઆતો હતી, જે લાલ પાણી આવતું હતું, પીળું પાણી આવતું હતું, લોકોની પણ જે સમસ્યા હતી અને 42 થી 43 નગરો આ વિસ્તારના આ શિવકૃપા નગરના ટાંકાના પાણી પીતા હતા, આ રજૂઆતનો પડઘો ચીફ ઓફિસર પોતે ત્યાં આવીને જાતે જોયું હતું. એમણે પણ કબૂલ્યું કે હા, પાણી તો પીળું અને ગંદુ જ આવે છે. એટલે ગઈકાલ રાતથી આ પાણી યોજના ભારાપર હાલ પૂરતી બંધ રાખી છે. ધારાસભ્યશ્રીને ઘણી બધી ઉતાવળ હતી, કારણ કે આ યોજના તો વર્ષોથી ચાલતી હતી. આનામાં 2 ધારાસભ્યો પહેલાં પણ આવી ચૂક્યા હતા. રાજ્યમંત્રી તરીકે જ્યારે વાસણભાઈ આહિર હતા, તારાચંદભાઈ હતા, એમણે પણ આ યોજનાનું ખાતમુહૂર્ત કર્યું હતું અને એમણે પણ આ યોજના માટે ઘણી બધી મહેનતો કરી હતી. પણ ઘણી વખત એવું બનતું હોય છે કે બીજા કોઈને યશ ના આપવું અને પોતાના શિરે બધી વસ્તુ લેવું, મેં કર્યું આવું બધું જ્યારે આપણે ક્યાંય પણ લાગતું હોય મેં કર્યુંમાં લોકો આનો ભોગ બને છે એવું ચોક્કસપણે આજે હું આપને કહીશ. હવે ભુજ માટે પરિસ્થિતિ ગંભીર ઊભી થાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. એક તરફ 21 કરોડના ખર્ચે નિર્માણ થયેલ ભારાપર પાણી યોજના બંધ થઈ ગઈ છે, જ્યારે બીજી તરફ ભુજને મળતું નર્મદાનું 10 MLD પાણી હવે ઘટીને 7.5 MLD થઈ ગયું છે. નર્મદાના પાણીમાં 2.5% ઘટાડો નોંધાયો છે તેમ ભુજ નગરપાલિકાના વોટર ઇન્જિનિયર મનદીપ સોલંકી જણાવી રહ્યા છે. એટલે હવે ભુજવાસીઓ આ વર્ષે પણ પાણી માટે તરસે તો નવાઈની વાત નહીં. કેવલ રાજગોર, માશાપુરા ન્યૂઝ, ભુજ. માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ત્રિકમભાઈ છાંગા જવાબ આપશો. માનનીય સાહેબ શ્રી
आप श्री जाहेरमां अमुक नेताओ माटे एवा निवेदन करो छो कि आवा नेताओ गामना काम अटकावे पछी गाम लोको तेने मळवा जाय त्यारे तेमना काम करी आपीने प्रसिद्धि मेळवे छे। तो अमे आप श्री तमने पूछवा मांगीए छे कि अमारा छच्छी गामनो गोरेवाली पीएचसी मां समावेश हतो जे गोरेवली थी छच्छी गाम 100 किलोमीटर दूर होवाथी सारवार लेवामां अमने तकलीफ थती हती जेथी डोरी पीएचसी मां समावेश करवा डोरी ग्राम पंचायत मां अरजी करी ठराव करावेल हतो अने जिला पंचायत आरोग्य अधिकारी ने रजूआत करी छच्छी गामनो समावेश डोरी पीएचसी मां थई गयो हतो। पण आपश्रीए छच्छी गाम डोरी पीएचसी मां न आवे ते माटे आपश्रीए सूचना आपेल हती। तेना आधारो अमारी पासे ज छे अने त्यारबाद अमारा गामना लोको आ बाबते तमने रूबरूमां नमस्कार करवा आवेल त्यारबाद छच्छी गामने ढोरी पीएचसी मां समावेश करेल हतो। तो आपश्रीमां पण अमारे शुं समजवुं तेनो जाहेरमां खुलासो करशो? गाम छच्छी तालुको भूज जुणेजा सुखैया हाजी जुणेजा जुणस जाकब जुणेजा ईसावली जुणेजा सालारदीना जुणेजा अकबर मीरा जुणेजा दोदा जाकब जुणेजा आदम जुणस जुणेजा भिलाल हाजी। भोजना जादवजी नगर खाते आवेला ग्राउंड में रविवार वॉलीबॉल नो जंग खेलायो हतो। अखिल कच्छ इन्विटेशनल वॉलीबॉल टूर्नामेंट में अतिथि पदे बॉर्डर रेंज आईजी एके जाडेजा हाजर रहा था अने खेलाड़ियों ने प्रोत्साहित कराया था। जादवजी नगर ना मैदान में रविवार सवार थी ज ग्राम्य अने शहर नी 26 टीमों वच्चे वॉलीबॉल नो जंग खेलायो हतो। आ वॉलीबॉल स्पर्धा में जादवजी नगर ए टीमे अंगिया टीम ने सीधी बे गेम में 15-1 अने 15-6 पराजय आपीने स्पर्धा जीती लीधी हती। क्रिकेटनी मैचों सिवाय अन्य स्पर्धाओं में स्टेडियम खाली देखाता होय छे परंतु जादवजी नगर खाते योजायेली आ वॉलीबॉल स्पर्धा में स्टेडियम खीचोखीच भरायेलू हतु। तो बॉर्डर रेंज आईजी एके जाडेजाए जणाव्युं हतु के क्रिकेट जेवी रमत ने प्रोत्साहित करनारा घणा छे परंतु वॉलीबॉल सहित अन्य रमत ने प्रोत्साहन मळवुं पण जरूरी छे। आजे जादवजी नगर वॉलीबॉल ग्रुप द्वारा अने कच्छ मित्रना सहयोगथी जादवजी नगर ग्राउंड मध्य वॉलीबॉल टूर्नामेंट नुं आयोजन करेल हतु जेमां कच्छभरमांथी 26 टीमोए भाग लीधेलो हतो। મારું નામ જાડેજા રઘુવીરસિંહ છે, જાદુજી નગરનો કેપ્ટન છું, સાથે મારા સાથે 6 પાર્થ ગોર, વરુણ ગોર, કુલદીપસિંહ પરમાર, રાજુભાઈ, ધનસુખભાઈ સોની અને ચેતન સુથાર અમે 6-7 ખેલાડીઓ ને આજની આજે સફળ અમારી આ વર્ષમાં ત્રીજી વાર ચેમ્પિયન બનેલા છીએ જાદુજી નગર વોલીબોલ ગ્રુપ ને આશરે અમે અહીંયા 24 વર્ષથી રમી મંગળ ગુરુ ને શનિ પહોંચી વળવા માટે 100 વધારાની બસ દોડાવાઈ અને તેનાથી 25 લાખની આવક એસટી ને થઈ। રણકાંધીએ આવેલા હાજીપીરના મેળામાં આજ દિન સુધી એસટી તંત્રને 21 લાખથી વધુની આવક થવા પામી છે। દર વર્ષે આ મેળામાં કચ્છ સૌરાષ્ટ્ર તેમજ અન્ય જિલ્લાઓમાંથી ભાવિકો સલામ ભરવા માટે આવે છે। ગયા વર્ષે 25 લાખની આવક થઈ હતી ત્યારે આજે મેળાના ત્રીજા દિવસે પણ ભારે ટ્રાફિક જોવા મળ્યો હતો। એસટીની 100 જેટલી બસો આ મેળામાં ફાળવવામાં આવી છે। એસટી વિભાગીય નિયામક શ્રી મલોત્રાના જણાવ્યા પ્રમાણે આજે સવાર સુધી આ મેળામાં 21,31,000ની આવક થઈ છે જે આવકમાં હજુ પણ વધારો થાય તેમ છે। સ્ટોરી બાય કૌશિક છાયા। પ્રોવન લીડર ઇન સૌરાષ્ટ્ર એન્ડ કચ્છ ક્રેસકોર્ટ્સ 2015 ગુજકેટ એઆઈપીએમટી સ્ટાર્ટિંગ ઓન 24 માર્ચ 2015 અ નેશનલ પ્રાઇમરી ઇન્સ્ટિટ્યૂટ ફોર ઝીઆઈઆઈટી એઆઈપીએમટી કેવીપીવાય ફાઉન્ડેશન ડેડિકેટેડ એકેડમી પ્રાઇવેટ લિમિટેડ હેલ્પલાઇન 0288-654-5060 99789-075 www.deploonline.in ભુજ 17B માતૃછાયા ઓપોઝિટ ઓદવ કૃપા એપાર્ટમેન્ટ ભાનુશાલી નગર મોબાઈલ નંબર 9825155352 ગાંધીધામ પ્લોટ નંબર 427 સેક્ટર 1A નિયર દાસાણી હોસ્પિટલ ઓસ્લો સર્કલ મોબાઈલ નંબર 9228005050 9427124222 ભુજ અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલના વહીવટ સામે વારંવાર ફરિયાદો ઉઠે છે છતાં આ અવ્યવસ્થાને નાથવા કોઈ નક્કર કાર્યવાહી થતી નથી। હડકવાના ઇન્જેક્શનનો જથ્થો ખલાસ થયો।
ભુજની જનરલ હોસ્પિટલમાં અવારનવાર દવાઓનો જથ્થો ખલાસ થઈ જવાની ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે, ત્યારે ગઈકાલે વધુ એક કિસ્સો પ્રકાશમાં આવવા પામ્યો હતો. ભુજ તાલુકાના લોડાઈ ગામના 5 બાળકોને કૂતરું કરડતા તેઓને ભુજની અદાણી જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ઇન્જેક્શન ન હોવાથી કલેક્ટરનું ધ્યાન દોરાયું હતું. અંતે હોસ્પિટલના સત્તાધીશો દોડતા થઈ ગયા હતા અને આ ઇન્જેક્શન પૂરા પડાયા હતા. હાલમાં જ્યારથી જીકે જનરલ હોસ્પિટલનું સંચાલન અદાણીને સોંપવામાં આવ્યું છે ત્યારથી ગરીબ પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. મોંઘા દાટ ઇન્જેક્શનો બહારથી મંગાવવાની ફરજ પડી રહી છે. હાલમાં ઇક્વિરેબ ઇન્જેક્શનની કિંમત રૂપિયા 3,000ની થાય છે, જે બહારથી મંગાવવા પડે છે. આવા મોંઘા દાટ ઇન્જેક્શનો જો બહારથી મંગાવવા પડે તો ગરીબ લોકો કઈ રીતે ખર્ચી શકે તે પણ એક પ્રશ્ન ઉભો થવા પામ્યો છે. માસાપુરા ન્યૂઝ પ્રસારણ સમય ભુજમાં રાત્રે 9 કલાકથી 9:30, બપોરે 2 કલાકથી 2:30, માધાપર વર્ધમાન નગર લેર ભુજોડી એનઆરઆઈ નગર 24 કલાક પ્રસારણ, માંડવી મુંદ્રા નખત્રાણા અબડાસાના 300 ગામડા 24 કલાક પ્રસારણ, ભુજ આસપાસના પટેલ 24ના ગામડા રાત્રે 8:30થી 9 કલાકે તેમજ 10 કલાકથી 10:30, બપોરે 1 કલાકથી 1:30. તો દર્શક મિત્રો, જોઈએ હવે ક્રાઇમ ફાઇલ. અમદાવાદ શહેરના જ્વેલર્સને ધમકી આપવા ઉપરાંત ગોળી મારીને હત્યાઓ કરનાર વિશાલ ગોસ્વામીએ 2 વર્ષ પૂર્વે પ્રકાશ સોનીની લૂંટના ઈરાદે હત્યા કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે આરોપી સાથે રાખીને તેની વિડીયોગ્રાફી કરી હતી. વિશાલ અને તેના સાગરીતોએ ફાયરિંગ કરીને લૂંટ ચલાવી હતી. ત્યારબાદ તેઓ સોનીઓને ટાર્ગેટ બનાવતા હતા. ખંડડીખોર વિશાલ ગોસ્વામીના મોટાભાગના કુટુંબીજનો તેની ગેંગમાં સામેલ હોવાનું જાણવા મળે છે. જે તે વખતે ભુજ તાલુકાના ભારાસર ગામે રૂપિયા 12 લાખની સનસનીખેજ લૂંટ થઈ હતી, જે કેસમાં પણ વિશાલનો હાથ હોવાનું બહાર આવ્યું છે. અગાઉ કચ્છમાં ફરજ બજાવી ચૂકેલા અને હાલે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ VR મલોત્રાના જણાવ્યા પ્રમાણે ભારાસર લૂંટ કેસની ઘટના બાદ વિશાલ નાસ્તો ફરતો હતો. હાલમાં જ્યારે આ શખ્સ ઝડપાયો છે ત્યારે કચ્છની પોલીસ ટ્રાન્સફર વોરંટના આધારે આરોપીનો કબજો લેશે. સ્ટોરી બાય કૌશિક છાયા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.